હેલો ફ્રેન્ડ્સ, ગુજરાતી રસોડુમાં તમારું સ્વાગત છે અને હું છું પલક. આજે આપણા રસોડે એક સરસ મજાની મીઠાઈ બનવાની છે જે આપણને શીખવવાના છે જિજ્ઞાબેન શુક્લા. આવો એમને બોલાવી લઈએ. કેમ છો જિજ્ઞાબેન? બસ મજામાં. તમે કેમ છો? એકદમ મજામાં. ગુજરાતી રસોડુમાં તમારું સ્વાગત છે. થેન્ક યુ. તો જિજ્ઞાબેન ખાસ રાજકોટથી આજે આપણા ગુજરાતી રસોડુના રસોડે આવ્યા છે અને આપણા દર્શકો માટે સરસ મજાની મીઠાઈ લઈને આવ્યા છે. કઈ મીઠાઈ છે? આજે આપણે ખજૂર પિસ્તા રોલ બનાવવાના છીએ. ઓકે, તો ખજૂર પિસ્તા રોલ બનવાના છે, એના માટે કયા કયા ઇન્ગ્રેડિયન્ટ્સ જોશે? એમાં આપણે જોશે ખજૂર, દેશી ઘી, સૂંઠ પાવડર, ગંઠોડા પાવડર, પિસ્તાનું પિસ્તા, એલચી પાવડર, બદામ અને ખસખસ. ઓકે, તો ખજૂર પિસ્તા રોલ બનવાના છે, એના ઇન્ગ્રેડિયન્ટ્સ આપણે જોઈ લીધા. હવે એને બનાવવાની શરૂઆત કરીએ. આપણે પહેલાં ખજૂરને મિક્સરમાં ક્રશ કરી લઈશું, મિક્સર જારમાં. કેટલું ખજૂર લીધું છે આપણે? ખજૂર આપણે 200 ગ્રામ લીધું છે. આપણો ખજૂર ક્રશ થઈ ગયો છે. એક બાઉલમાં કાઢી લેશું. આપણે 2 ચમચી પહેલાં ખસખસ લેશું અને સેજ અમથી લો ફ્લેમ ઉપર શેકી નાખશું. એકદમ ધીમા તાપે કેટલી વાર સુધી શેકવાની છે? બસ 2 મિનિટ સુધી. આપણે જ્યારે ટેસ્ટ કરીએ ખજૂર રોલનો ત્યારે એનું કાચી ન લાગવી જોઈએ. ઓકે, શેકાઈ ગઈ છે આપણી ખસખસ. હવે કાઢી લઈએ બાઉલમાં. આપણી ખસખસ શેકાઈ ગઈ છે. હવે એ જ કઢાઈમાં પિસ્તા અને બદામની કતરણ એક મિનિટ માટે જરાક સ્મેલ આવે ત્યાં સુધી શેકી લઈશું. ઓકે, એને પણ એકદમ ધીમા? હા, લો ફ્લેમ ઉપર જ એકદમ. કેટલા લીધા છે બદામ અને પિસ્તા? બદામ આપણે 1 ચમચી કતરણ લીધી છે અને પિસ્તાની 1 ચમચી કતરણ લીધી છે. એટલે જ્યારે આપણે એને ખાઈએ ત્યારે એનો એકદમ શેકેલો નટી ફ્લેવર સરસ લાગે. ટેસ્ટ એનો સારો આવે કરકરો ખાઈએ ત્યારે. ડીશમાં કાઢી લેવાની. હવે શેકી ગઈ છે. હવે આપણે કઢાઈમાં 1 ચમચી ઘી નાખશું અને પીસેલી ખજૂર છે એ શેકી લેશું. અને એકદમ જ્યારે દરદરી માવા જેવું થઈ જાય એટલે સુધી પીસવાની છે એને? હા, એટલે એના પ્રોપર જે આપણે રોલ બનાવવામાં. હા. અને આ જ્યારે ખજૂર રોલ બનાવતા હોય એના માટે કોઈ સ્પેસિફિક ખજૂર લેવાની છે કે કોઈ પણ ખજૂર હોય તો ચાલે? ના, કોઈ પણ ખજૂર ચાલે. કારણ કે ખજૂર એકદમ નેચરલ જ સ્વીટ હોય છે, એટલે એમાં પછી તમે કાળી ખજૂર લ્યો, લાલ ખજૂર લ્યો, કોઈ પણ ચાલે. અને આમાં આપણે ઇન્ગ્રેડિયન્ટ્સમાં જોયું એમ કે કોઈ પણ મીઠાઈ બનાવતા હોય ત્યારે કાં તો ખાંડનો ઉપયોગ થતો હોય કાં તો ગોળનો ઉપયોગ થતો હોય, પણ આ એવી મીઠાઈ છે કે જેમાં બંનેમાંથી એક પણ વસ્તુનો ઉપયોગ નથી થતો. ખાલી ખજૂરની જે નેચરલ સ્વીટનેસ છે એનાથી જ એનો ટેસ્ટ સરસ આવશે. એટલે આ એકદમ શુગર ફ્રી મીઠાઈ છે, એટલે જે લોકો શુગર ના ખાતા હોય અથવા તો કોઈ ડાયાબિટીસના પેશન્ટ હોય. અને કેટલી વાર સુધી શેકાવા દેવાનું છે? 10 થી 15 મિનિટ લો ફ્લેમ પર. આપણે ખજૂર હવે શેકાઈ ગઈ છે અને કલર ચેન્જ થઈ ગયો છે. હવે 1 ચમચી આપણે સૂંઠ પાવડર નાખશું, 1 ચમચી ગંઠોડા પાવડર અને 1/2 ચમચી એલચી પાવડર નાખશું.
હવે એક ડીશમાં કાઢી લઈશું આપણે. સેજ ચમચીથી પોડું કરીને ઠંડુ પાડી દઈશું, પછી રોલ આપણે વાળશું. ઓકે. ઠંડુ પડી ગયું છે મિશ્રણ. હવે આપણે એનો રોલ વાળી લઈશું હાથેથી. એ રૂમ ટેમ્પરેચર પર આવવા દે ને, એકદમ ઠંડુ નથી થવા દે. નહીં, એકદમ ઠંડુ નહીં થવા દેવાનું, કે એકદમ જો ઠંડુ થઈ જશે ને તો રોલ સરખો નહીં વળે. ઓકે. હવે રોલ વળી જાય એટલે આપણે ખસખસ શેકેલી ઉપર નાખી દઈશું. અને પિસ્તાની કતરણ નાખી દઈશું ઉપરથી. જે આપણે રોસ્ટ કરીને રાખ્યા છે. હા. ઉપર ઘી છે અને ખજૂર બી તમે ગરમ હશે એટલે બધું ચોંટી જશે. પેપર ફોઇલમાં રાખી દઈશું રોલ. રોલ આપણો રેડી છે અને પેપર ફોઇલમાં રાખી દીધું છે. હવે એને 10 મિનિટથી 15 મિનિટ સુધી ફ્રીજમાં સેટ થવા મૂકી દઈશું. આપણે ફ્રીજમાં જે સેટ કરવા મૂક્યો તો ખજૂર રોલ, એ હવે આપણો થઈ ગયો છે અને હવે આપણે કટ કરશું. એને આપણે પીસ પાડી શકીએ એવી, એટલો ઠંડો, બહુ વધારે ઠંડુ નથી થવા દેવાનું. ખજૂર રોલ આપણા રેડી છે. હવે આપણે એને સર્વ કરશું પ્લેટમાં. તૈયાર છે આપણા ખજૂર પિસ્તા રોલ. જિજ્ઞાબેન, તમે અમારા ગુજરાતી રસોડુના રસોડે આવીને સરસ મજાનું પિસ્તા ખજૂર રોલ શીખવ્યા એ બદલ ગુજરાતી રસોડું તરફથી તમારો ખૂબ ખૂબ આભાર. તમારો પણ પલક થેન્ક યુ મારી રેસીપીને એક ચાન્સ આપવા બદલ. જો તમે તમારી રેસીપી અમારા ગુજરાતી રસોડુના રસોડે બનાવવા ઈચ્છો છો તો અત્યારે જ તમારી રેસીપી અને તેના ફોટા અમને અમારા WhatsApp નંબર 8238234001 પર મોકલી આપો, અથવા તમે તમારી રેસીપી અમને ઈમેલ પણ કરી શકો છો. અમારું ઈમેલ આઈડી છે recipe@gujaratiRasodu.com.